नमस्कार, आप जोई रहा छो इंडिया न्यूज गुजरात। आपनी साथे हूँ छु जानीशा। समाचारों पर विगतवार नजर करिए तो आरोग्य मंत्री ऋषिकेश पटेले खेड़ा जिल्ला ना नडियाद मा आयुर्वेदिक सिरप ने लगती घटना संदर्भे जणाव्युं छे कि राज्य मा कोई पण प्रकार ना कैफी पदार्थ ना वेचाण माटे परवानगी नथी अपाई। आयुर्वेदिक दवाओं ना उत्पादन माटे परवानगी लेवी फरजियात छे। तेमणे वधुमा कह्युं हतुं के नडियाद मा थयेल घटना मा आयुर्वेद पदार्थ में कोई अन्य केमिकल की मिलावट होवानू प्राथमिक तपास में ध्यान आव्यू छे के जो राज्य बहार थी आव्यू होवानू सामे आव्यू छे। आ घटनाक्रम नी जाण थता पोलिस विभागे तपास हाथ धरी छे। वधुमा फूड एंड ड्रग्स विभाग द्वारा पण कायदाकीय कार्यवाही हाथ धरवामां आवी छे। तो आ घटना में आयुर्वेद दवा साथे अन्य झेरी हानिकारक केमिकल नी भेळसेळ थई होवानू प्राथमिक तबक्के ध्यान आव्यू छे के जेने वधु तपास माटे एफएसएल मां मोकलायो होवानू मंत्री ऋषिकेश पटेले जणाव्युं हतुं। આજે આઈઆઈપીએચ ખાતે પબ્લિક હેલ્થની અંદર લીડરશીપ કરી શકે મેનેજમેન્ટ અને સ્ટ્રેસ મેનેજમેન્ટથી લઈ અને સામાન્ય લોકોની સુખાકારી માટે સારામાં સારી સગવડો ઊભી થઈ શકે એ માટેનો માણસોની તૈયાર કરવાનું એક કાર્યક્રમ આપણે આઈઆઈપીએચમાંથી કરીએ છીએ અને આજે એની પ્રથમ આજે આઈઆઈપીએચ ખાતે પબ્લિક હેલ્થની અંદર લીડરશીપ કરી શકે મેનેજમેન્ટ અને સ્ટ્રેસ મેનેજમેન્ટથી લઈ અને સામાન્ય લોકોની સુખાકારી માટે સારામાં સારી સગવડો ઊભી થઈ શકે એ માટેનો માણસોની તૈયાર કરવાનું એક કાર્યક્રમ આપણે આઈઆઈપીએચમાંથી કરીએ છીએ અને આજે એની પ્રથમ ખેડામાં એક આયુર્વેદિક આસવ કે જેની અંદર ઇથાઇલ કન્ટેન્ટ હોય છે 12% સુધીનું, જે વેચાણથી આ મૃત્યુ થયા હોય એવું માલુમ પડે છે। આ ઇથાઇલની જગ્યાએ મિથેનોલ કે જેનાથી માણસ અંધ થઈ શકે અને અંધ થાય મૃત્યુ ના પામે, પરંતુ આ આખી બાબત તપાસ હેઠળ છે। ડીજીએ ત્યાં એસપીએ અને સાથે જે આરોગ્ય વિભાગમાંથી પણ આની પ્રેસ કરી છે, પરંતુ આપણા ત્યાં આ પ્રકારનો કોઈ પણ આસવ બનાવવાની ફૂડ અને કોસ્મેટિક એક્ટ હેઠળ કોઈને આપણે પરવાનગી આપી નથી અને જે આપી હતી એને પણ આપણે રદ કરી લે છે, પરંતુ ક્યાંક બહારથી લાવી અને આનું વેચાણ થયેલું હોય એવું માલુમ પડે છે અને સમગ્ર બાબત એ પોલીસ તપાસ હેઠળ છે। ફૂડ એન્ડ કોસ્મેટિક ડ્રગ કોસ્મેટિક હેઠળ એના બનાવવા માટે એનું લાયસન્સ ચોક્કસ લેવાનું હોય છે, પરંતુ આયુર્વેદિક દવાઓના વેચાણો માટે કોઈ પણ પ્રકારનું લાયસન્સ નથી લેવાનું હતું, એ બાબત સાચી છે। પરંતુ આ પ્રકારના જે ઇથાઇલ કન્ટેન્ટ અથવા તો આલ્કોહોલ કન્ટેન્ટ જે પણ કોઈ પીણા વેચાય છે એ આપણા રાજ્યમાં તો બનતા નથી, પરંતુ બહારના રાજ્યમાંથી લાવી અને કોઈ વેપાર કરતું હોય એવું આપણા ધ્યાનમાં પહેલી વખતે આવ્યું છે। અગાઉ પણ આવી એક ફરિયાદ રોનકભાઈ અને એબીપી અસ્મિતાએ કરી હતી, એ વખતે આપણે એ તપાસ પણ કરી હતી, પોલીસ ડિપાર્ટમેન્ટને પણ આની જાણ કરી હતી અને પોલીસે પણ આની સઘન તપાસ કરી હતી, પરંતુ એ વખતે આપણા હાથમાં કંઈ આવ્યું નહોતું। પરંતુ આ બનાવ બનતા 5-1 જણાના મૃત્યુ આપણા ધ્યાનમાં આવ્યા છે, 7-1 જણાના મૃત્યુ, અને કોઈ યોગેશ સિંધી કરી અને વેપારી છે કે જે બહારથી માલ લાવી અને વેચતો હોય એવું માલુમ પડ્યું છે। કંપનીના માલિક સામે શું કાર્યવાહી કરશો અન્ય રાજ્યમાંથી જ્યારે વેચે છે ત્યારે? હવે એ બનાવટ ક્યાંથી બની, લેબલ સાચું છે ખોટું છે, કારણ કે એમાં માર્કેટ બાય લખ્યું છે, એ માર્કેટિંગ કંપની એ કોઈ એડ્રેસ ઉપર અસ્તિત્વ ધરાવતી નથી એવું પ્રાથમિક તપાસમાં આપણને માલુમ પડ્યું છે। એટલે ક્યાંથી બની શું એ બધી પોલીસ તપાસનો વિષય છે। આ ઘટનાના કારણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે એ પોલીસ વિભાગ ઉપર દોડે છે અને પોલીસ વિભાગ છે એ ફૂડ એન્ડ ડ્રગ્સ, આમાં ઢોળવાનો વિષય કોઈ નથી, કારણ કે રાજ્યની અંદર તો આ પ્રકારની કોઈ પણ આપણે આરોગ્ય વિભાગ દ્વારા કોઈ લાયસન્સ ઇસ્યુ નથી કર્યા, પહેલાં હતા એ પણ આપણે સરેન્ડર કરાવી લીધા છે અને બધા રદ કર્યા છે, પરંતુ બહારના કોઈ રાજ્યમાંથી અથવા તો પોતે જાતે કોઈએ ગેરકાયદે આ પ્રકારનો આસવ બનાવી અને વેચાણ કર્યું હોય તે તપાસનો વિષય છે। હવે આવું વસ્તુનું વેચાણ ન થાય એના માટે કોઈ પગલાં લેવા? થેન્ક યુ। સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત સરકાર જાન્યુઆરી 2024 માં 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારી કરી રહ્યું છે।
અત્યાર સુધીમાં 6 આંતરરાષ્ટ્રીય અને 8 રાષ્ટ્રીય સ્તરના રોડ શો અને પ્રતિનિધિ મંડળની મુલાકાતો હાથ ધરવામાં આવી છે। આ રોડ શોના પ્રતિનિધિ મંડળો વિવિધ ક્ષેત્રોમાં 1-to-1 મીટિંગ્સ, રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ અને સેમિનાર દ્વારા 1000થી વધુ કંપનીઓ સાથે મુલાકાત કરી ચૂક્યા છે। આ મુલાકાતો ગુજરાત સરકારને વડાપ્રધાનના વિકસિત ભારત 2047ના વિઝનમાં યોગદાન આપવા માટે ગુજરાતનો રોડ મેપ દર્શાવવાની તેમજ તેની વિકાસ યાત્રામાં ભાગીદાર બનવા માટે આમંત્રિત કરવાની તક પૂરી પાડે છે। ગુજરાત સરકારના પ્રતિનિધિ મંડળ આ મુલાકાતોએ રાજ્યની વિકાસ યાત્રા પ્રદર્શિત કરવાની, ભવિષ્યના વિકાસ માટેના રાજ્યના વિઝનને શેર કરવાની અને ગુજરાતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનવા માટે તેમને આમંત્રિત કરવાની અનન્ય તક પૂરી પાડી છે। ગુજરાત હાલમાં ભારતની નવીનીકરણીય ઉર્જા ક્ષમતામાં 15% યોગદાન આપે છે કે જે તેને સૌથી ઝડપી વિકસતા પુનઃપ્રાપ્ય ઉર્જા ઉત્પાદક ક્ષેત્રોમાંનું એક બનાવે છે। આ ઉપરાંત ગુજરાત સરકારે તાજેતરમાં રિન્યુએબલ એનર્જી પોલિસી 2023 પણ લોન્ચ કરી છે। આ નીતિ રાજ્યને તેની ઉર્જા જરૂરિયાતોના 50% રિન્યુએબલ ઉર્જા સ્ત્રોતોમાંથી મેળવવા માટે સક્ષમ બનાવશે કે જે 2030 સુધીમાં કાર્બન ઉત્સર્જનને 45% ઘટાડવા ભારતના મહત્વાકાંક્ષી લક્ષ્યાંકને હાંસલ કરવામાં મદદ કરશે। તો ગુજરાતના મોરબી બ્રિજ અકસ્માતના આરોપી જયસુખ પટેલની જામીન અરજી પર સુનાવણી કરવાનો સુપ્રીમ કોર્ટે ઇનકાર કરી દીધો છે। કોર્ટે કહ્યું કે અત્યારે નીચલી કોર્ટ અથવા તો પ્રયાસ કરાયો અને ગયા વર્ષે 30 ઓક્ટોબરના રોજ થયેલા અકસ્માતમાં કુલ 135 લોકોના મોત થયા છે। જયસુખ પટેલ બ્રિજની જાળવણી કરતી કંપની ઓરેવાના એમડી છે। આ પૂર્વ મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાના 88 દિવસ બાદ ઓરેવા ગ્રુપની એમડે જયસુખ પર કાયદાનો સકંજો કસાયો છે। 135 લોકોના ભોગ લેનાર મોરબી પુલ દુર્ઘટનાના કેસમાં જયસુખ પટેલનું નામ ચાર્જશીટમાં ઉમેરવામાં આવ્યું હતું કે જે પછી મોરબી પોલીસે સેશન્સ કોર્ટમાં રજૂ કરાયેલી ચાર્જશીટમાં જયસુખ પટેલને આરોપી બનાવ્યા હતા। જયસુખ પટેલના પિતા અને ભારતના દિવાલ ઘડિયાળના પિતા ગણાતા ઔધવજી પટેલ વર્ષ 1941માં 1 લાખ રૂપિયામાં 3 ભાગીદારો સાથે મળીને ઓરેવા ગ્રુપની સ્થાપના કરી હતી। આ કંપનીનું નામ તે વખતે અજંતા ટ્રાન્ઝિસ્ટર ક્લોક મેન્યુફેક્ચર રાખવામાં આવ્યું હતું અને કંપનીમાં ઔધવજીની ભાગીદારી માત્ર 15,000 રૂપિયાની હતી। ભારતના સૈન્ય તાકાતમાં વધારો કરવા માટે સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે। ભારતમાં સૈન્ય અને સંરક્ષણ ઉત્પાદનને મોટા પ્રોત્સાહન રૂપે DAC બેઠકે 97 તેજસ એરક્રાફ્ટ અને 156 પ્રચંડ એટેક હેલિકોપ્ટરને ખરીદવાની મંજૂરી આપી છે। બંને એરક્રાફ્ટ સ્વદેશી રીતે વિકસિત છે। આ સોદાની કિંમત 1.1 લાખ કરોડ રૂપિયા નક્કી કરવામાં આવી છે। ભારતીય વાયુસેના માટે તેજસ માર્ક 1A ફાઇટર પ્લેન ખરીદવામાં આવી રહ્યું છે। તો આ મંજૂરી મળતાની સાથે જ ભારતના ઇતિહાસમાં સ્વદેશી ઉત્પાદકો માટેનો સૌથી મોટો ઓર્ડર છે। તો પહેલાથી જ ભારતીય વાયુસેના દ્વારા તેજસ MK-1 જેટના 2 સ્ક્વોડનું સંચાલન કરવામાં આવી રહ્યું છે કે જેમાં પ્રારંભિક અને અંતિમ ઓપરેશનલ ક્લિયરન્સ વેરિયન્ટમાં 20 સ્ક્વોડનો સમાવેશ કરવામાં આવ્યો છે। ઓસ્ટ્રેલિયા સામેની 5 મેચની T20 શ્રેણી બાદ ભારતીય ક્રિકેટ ટીમ દક્ષિણ આફ્રિકાના લાંબા પ્રવાસ પર જશે। ટીમ ઇન્ડિયાને આફ્રિકામાં 3 T20, 3 1D અને 2 ટેસ્ટ મેચની શ્રેણી રમવાની છે। ભારતનો આફ્રિકા પ્રવાસ 10 ડિસેમ્બરથી શરૂ થશે। સાથે જ ભારતના દક્ષિણ આફ્રિકા મેચનું સંપૂર્ણ શેડ્યુલ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે BCCI હજુ સુધી દક્ષિણ આફ્રિકા પ્રવાસ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરી નથી। જોકે ટીમની જાહેરાત આજે એટલે કે 30 નવેમ્બર ગુરુવારે થઈ શકે છે। રિપોર્ટ અનુસાર
2024 वर्ल्ड कप माटे जे खेलाड़ियोंनी पसंदगी थई शके छे ते खेलाड़ियोंने दक्षिण आफ्रिका सामेनी टी20 श्रेणी में स्थान मळशे। भारतना दक्षिण आफ्रिका प्रवासनी वात करिए तो तेनी शुरुआत 3 मैचनी टी20 श्रेणीथी थशे। आ पछी 3 वनडे मैचो रमाशे अने अंते 2 मैचनी टेस्ट श्रेणी रमाशे। तो टी20 सीरीजनी प्रथम मैच 10 डिसेम्बरे रमाशे। भारत अने दक्षिण आफ्रिका वच्चे 10 डिसेम्बरे डर्बनमां प्रथम टी20 मैच रमवामां आवशे। तो अमेरिकाना डिपार्टमेंट ऑफ जस्टिसे भारतीय नागरिक पर पोताना देशमां खालिस्तानी नेताना मर्डरना कावतरामां शामिल होवानो आरोप मूक्यो छे। हवे आ केसमां गुजरात कनेक्शन खुलता खळभळाट मची गयो छे। गईकाले सत्तावार प्रेस रिलीजमां आ जणાવવામાં આવ્યું હતું કે આજે ન્યુયોર્ક સિટીના સરઘન ડિસ્ટ્રિક્ટમાં 52 વર્ષીય ભારતીય નાગરિક નિખિલ ગુપ્તા ઉર્ફ નિક વિરુદ્ધ ન્યુયોર્કમાં એક અમેરિકન નાગરિકની હત્યાના નિષ્ફળ ષડયંત્રમાં તેની સંડોવણી બદલ કેસ શરૂ કરવામાં આવ્યો છે। તેના પર સોપારી લઈ હત્યાનો આરોપ મુકાયો છે। આ કેસના અમેરિકાના સત્તાવાર ડોક્યુમેન્ટમાં હવે ગુજરાત કનેક્શન ખુલ્યું છે કે જેના કારણે ભારે ચકચાર મચી છે। ડોક્યુમેન્ટમાં એક ચોંકાવનારો ઘટ સ્પોર્ટ પણ થયો છે। સાથે જ એવું પણ સામે આવ્યું છે કે નિખિલ ગુપ્તાની જે ભારતીય નાગરિક સાથે વાત થઈ છે તે દરમિયાન ગુજરાત પોલીસ દ્વારા નિખિલ પર કરાયેલા કેટલાક કેસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે। મહત્વનું છે કે તેની સામે તમામ આરોપો કાઢી નાખવામાં આવે તે આ બધા કેસમાંથી મુક્ત કરવામાં આવ્યો હતો। કેન્દ્ર સરકાર દ્વારા સમગ્ર ભારતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે। વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે ભુજ તાલુકાના કુનરિયા ગામ પહોંચી હતી। કેન્દ્ર સરકારની વિવિધ યોજનાના લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તેવા ઉદ્દેશ્ય સાથે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું। વિકસિત ભારત યાત્રા અંતર્ગત કુનરિયા ગામના 150 જેટલા લોકોને યોજનાઓનો સીધો લાભ મળ્યો છે તો અન્ય 1500 જેટલા લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાના લાભ આપવામાં આવશે। આ સાથે જ સરકારની વિવિધ યોજનાના સ્ટોલ પણ અહીં ઉભા કરવામાં આવ્યા હતા કે જેમાં ગ્રામજનોને સરકારની વિવિધ યોજના અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા। નરેન્દ્ર મોદી જે છે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કુનેરિયા ગામના લોકો સાથે જોડાયા અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગામના લોકો સાથે વાતચીત કરી હતી। વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યાત્રા અંતર્ગત વધારેમાં વધારે લોકો સરકારી યોજનાનો લાભ લે તેવી અપીલ પણ કરી હતી। જી નમસ્કાર, મારું નામ નરસિંહ નારણભાઈ કેરાસિયા છે। હું ગુજરાત રાજ્યના ભુજ કચ્છ તાલુકાના કુનરિયા ગામનો રહીશ છું। ખેતીની સાથે સાથે હું પશુપાલનનો વ્યવસાય પણ કરું છું। હું મારા પત્ની અને 3 બાળકો સહિત 5 સભ્ય અમે પરિવારમાં રહીએ છીએ। ગુજરાત સરકારની ગોબરધન યોજનાનો લાભ મેં મેળવ્યો છે અને આ લાભ મેળવવા માટે મારે લોકફાળા પેટે જે 5000 રૂપિયા ભરવાના હતા એ મેં ભર્યા પછી આ લોકોએ અમારે ત્યાં ગોબરધન ગેસની કીટ છે એ લગાવી આપી છે અને ગોબરધન ગેસના ઉપયોગ પછી અમને ઘણો લાભ થયો છે। અગાઉ અમારી બહેનોએ લાકડા લેવા માટે દૂર જંગલમાં જવું પડતું હતું। ક્યારેક અમારે એમાં પણ ખાસ ચોમાસાની સિઝનમાં અમારે અમારું ખેતી કામ મૂકી અને લાકડા લેવા માટે જંગલમાં જવું પડતું ત્યારે અમારો આખો દિવસ બગડતો હતો। આ ઉપરાંત ધુમાડો થવાથી બહેનોના સ્વાસ્થ્ય ઉપર પણ તકલીફ થતી જેવી કે આંખો પડતી ઉધરસ થતી તો ક્યારેક આના માટે અમારે હોસ્પિટલનો પણ ખર્ચ થતો। બાયોગેસ પ્લાન્ટના ઉપયોગ પછી અમારે સમય સ્વાસ્થ્ય અને આર્થિક ખર્ચ છે એમાંથી અમને પણ રાહત મળી છે અને હવેથી અમારી બહેનો જે છે એ સમય મળે છે એ પોતાના ઘરકામની સાથે સાથે બાળકોના શિક્ષણ ઉપર પણ ધ્યાન આપી શકે છે। બીજું કે હું સરકારશ્રીની ઉજ્વલા યોજનાનો પણ લાભાર્થી છું પણ આ યોજનાનો લાભ લીધા પછી અમે આ ગેસનો બાટલો છે એનો બહુ ઓછો ઉપયોગ કરીએ છીએ જેથી કરી આ ગેસનો બાટલો છે એ અમને અગાઉ કરતાં વધારે લાંબો સમય ચાલે છે। એમાં ખાસ અમને વાત કરીએ તો ખેડૂત હોવાથી આમાંથી જે સ્લરી નીકળે છે એ સ્લરીનો અમે વ્યવસ્થિત રીતે ખેતરમાં ઉપયોગ કરવાથી અમારા જમીનની ફળદ્રુપતા વધી છે અને અમારી ખેતીની ઉપજમાં પણ સારો એવો વધારો થયો છે અને ત્યારબાદ અમે જે રાસાયણિક ખાતરનો પહેલાં જે ઉપયોગ કરતા હતા એ રાસાયણિક ખાતરનો ઉપયોગ પણ અમે હવે બહુ ઓછો કર્યો છે। આ યોજનાનો લાભ લીધા પછી અમારે ઘણો બધો લાભ થયો છે અને આ લાભ જોવા માટે ગામમાંથી બીજા અન્ય લોકો પણ આવે છે અને માહિતી મેળવે છે। આ યોજનાથી અમારે અન્ય 50 જણાએ આ યોજનાનો લાભ લીધો છે અને આ યોજનાના લાભથી હું અને મારો પરિવાર ખુશીથી અને આનંદથી રહીએ છીએ અને એના માટે હું સાહેબશ્રી તથા સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું।
विकसित भारत संकल्प यात्रा आखा देशनी अंदर चाली रही है, गुजरातनी अंदर पण, अने विशेष रूपे कच्छनी अंदर एनो प्रारंभ थयो छे। छ जेटला रथों बे महीना सुधी कच्छनी अंदर चालवाना छे। राज्य सरकार, केन्द्र सरकार ने वहीवटतंत्र अने चूंटायेला सौ प्रतिनिधिओना माध्यमथी कार्यक्रम थई रह्यो छे। अने आपणे सौए जोयुं के आजे वर्च्युअली रीते पण देशना यशस्वी वडाप्रधान श्री नरेन्द्र मोदी साहेब अपनी साथ जोड़ना था, एमने शुभकामनाओं पाठवी थी। अने दरेक गामनी अंदर घर सुधी केन्द्र सरकार की राज्य सरकार की योजनाओं लाभ लाभार्थी ने पहुँचे एवी अपील पण करी थी। अने आपणे बधा संकल्प पण लईए एवुं आह्वान पण कर्युं हतुं के हजी खूटती जरूरियातो होय, कोईने योजनाओं लाभ न पहोंच्यो होय तो आपणे आ यात्राना माध्यमथी एमनो प्रचार प्रसार करीए, एमने सहयोग करीए। आ रथ मोदीनी गेरंटी साथेनो रथ छे। अनेक योजनाओ ए प्रकारनी छे के देश ने दुनियानी अंदर कदाच प्रथम वखत योजनाओ बनी होय। वडाप्रधान आयुष्मान कार्ड होय, वडाप्रधान अन्न योजना होय, वडाप्रधान श्री किसान सन्मान निधि होय, आवी अनेक योजनाओ जे छे एनो लाभ देशना अनेक वर्गना लोकोने मळी रह्यो छे। अने आ विकसित संकल्प यात्राना माध्यमथी एनो प्रचार अने प्रसार पण थई रह्यो छे। विकसित भारत संकल्प यात्रा कुनरिया मुकाम आवी छे त्यारे देशना तमाम गामोमां ज्यारे आ यात्रा जई रही छे अने लाभार्थीओने आइडेंटिफाई करीने तमाम लोकोने राज्य अने केन्द्र सरकारनी विविध योजनाओनो लाभ अपावा माटे प्रयासरत छे। त्यारे अमारा गाममां पण 150થી વધુ લોકોને સીધો લાભ મળ્યો છે, ખાસ કરીને ખેતી વિષયક વિષયોની યોજનાનો લાભ હોય, આરોગ્યની યોજનાનો લાભ હોય કે પછી આઈસીડીએસની યોજનાનો લાભ હોય, તમામ યોજનાનો લાભ જે છે આ ગામ સ્તરે મળી ગયા છે અને 1500 જેટલા લાભાર્થીઓ આઈડેન્ટિફાઈ થઈ ચૂક્યા છે, જે આગામી દિવસોમાં આવા લાભાર્થીઓને લાભ આપવામાં આવશે। તો હું રાજ્ય અને કેન્દ્ર સરકારનો આભારી છું કે વિકસિત યાત્રા લઈ અને જ્યારે સંકલ્પ કર્યો છે એ તમામ દેશના અંતિમ તબક્કાના વ્યક્તિ સુધી એનો લાભ મળશે, એટલે અમે આ તકે છે રાજ્ય અને કેન્દ્ર સરકારના આભારી છીએ। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાપાનના કોબે ખાતે નિચિકોન કોર્પોરેશનના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી। આ મીટિંગમાં કંપનીના પ્રતિનિધિઓએ ભારતમાં કંપનીના કાર્યરત પ્રોજેક્ટ વિશે માહિતી શેર કરી હતી। મુખ્યમંત્રી ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સના હબ તરીકે ઝડપથી ઉભરી રહેલા ગુજરાતમાં કંપનીના ઈવી ઇન્ડસ્ટ્રી તેમજ એનર્જી સ્ટોરેજ માટેના ઉત્પાદનો માટે રોકાણ કરવા અનુરોધ કર્યો હતો। મુખ્યમંત્રી કંપનીના પ્રતિનિધિઓને આગામી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સહભાગી થવા આમંત્રણ આપ્યું હતું। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમની જાપાનની મુલાકાત દરમિયાન કોબે ખાતે હોંગો પ્રાંતના ગવર્નર સાથે મુલાકાત કરી હતી। આ વેળાએ ગુજરાત અને જાપાન વચ્ચેના મજબૂત દ્વિપક્ષીય સંબંધોના સંદર્ભમાં વેપાર અને રોકાણ બાબતે ચર્ચા હાથ ધરી હતી। મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરદેશી નેતૃત્વ હેઠળ ગુજરાત સહિત સમગ્ર ભારતમાં થયેલ અભૂતપૂર્વ વિકાસની રૂપરેખા આપી હતી। મુખ્યમંત્રી આગામી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સહભાગી થવા તેમજ જાપાનની કંપનીઓને ગુજરાતમાં રોકાણ કરવા આમંત્રણ પાઠવ્યું હતું। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વડપણ હેઠળના ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળે જાપાનના કોબે ખાતે નિચિકોન કોર્પોરેશનના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી। આ બેઠકમાં કંપનીના ઈવી ઇન્ડસ્ટ્રીઝ ઉત્પાદનો અને એનર્જી સ્ટોરેજ સંદર્ભ ભારતમાં તેની કામગીરી અંગે ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી। ઈવી હબ તરીકે ઉભરી રહેલા ગુજરાત વિશે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી। મુખ્યમંત્રી ભારતમાં ઝડપથી ઉભરી રહેલા ઇલેક્ટ્રોનિક વ્હીકલ ક્ષેત્ર સંદર્ભ ગુજરાતમાં રહેલી સંભાવનાઓને ચકાસવાનો પણ અનુરોધ કર્યો હતો। તો વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ડભોઈ તાલુકામાં પ્રારંભ કરાવવામાં આવ્યું છે, જે અંતર્ગત ડભોઈ તાલુકાના કુંડેલા ખાતે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો। દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવાના લક્ષ્યાંક સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી, કે જે અંતર્ગત ડભોઈ તાલુકાના કુંડેલ ગામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો। ભારત સંકલ્પ યાત્રા નું આયોજન સમગ્ર દેશમાં થઈ રહ્યું છે। આજે ઓનલાઈન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા
समग्र देश में आ विकसित भारत यात्रा की शुरुआत करवामां आवी छे अने एना ज भागरूप आज ढबोई तालुकाना कुंडेला खाते आ कार्यक्रम राखवामां आव्यो। आनी पाछळनो उद्देश सरकारनी जे योजनाओ छे एनो योजनाओनो लाभ दरेक गामडाना छेवाड़ाना मानवी सुधी पहोंची शके ए लोकोने योजनाओनो लाभ योजनाओनी समझ आपी शकाय एना माटे आ रथ दरेक गामे गाम फरवानो छे। त्यारे आजे अहींया 17 જેટલી યોજનાઓનો લાભ સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે। કુલ 450 કરતાં વધુ યોજનાઓ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની છે, એમાંથી 17 યોજનાઓનો લાભ આપવામાં આવે છે। આજે કુંડેલા ગામને 10 જેટલી યોજનાઓનો લાભ મળ્યો છે અને 10 યોજનાઓનો ટોટલ મારો તો 7000 લોકોએ, એનાથી પણ વધુ લોકોએ આ યોજનાઓનો લાભ લીધો છે। આના દ્વારા મહિલા સશક્તિકરણ કે મહિલાઓને જે ગેસના ચૂલા ફૂંકવા પડતા હતા એને બદલે ગેસના બોટલો, અને એને લીધે એમનું આરોગ્ય સારું રહે, ગરીબોને પાકા મકાનો, પીએમ આવાસ યોજના અંતર્ગત દેશના 80 કરોડ કરતાં વધુ લોકોને મફત અનાજની યોજના, મા કાર્ડ અંતર્ગત આરોગ્ય માટે 5 લાખ, અને ગુજરાતમાં તો ગુજરાત સરકારના બીજા 5 લાખ કરીને 10 લાખ જેટલે આરોગ્ય માટેની સુવિધા આપવામાં આવી છે। આવા અનેક લાભ લોકોને આપવાનો, એને માટે જાગૃતિ લાવવાના, લોકો આને વધુમાં વધુ લાભ લઈ શકે એના માટે ગામે ગામ આ રથયાત્રા રાખવામાં આવી છે, જેમાં સરકારી કર્મચારીઓ અને અધિકારીઓની સાથે સાથે રાજકીય આગેવાનો, ધારાસભ્ય, સાંસદ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના મહાનગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો પણ સાથે રહેશે અને વધુમાં વધુ લોકો સુધી આ યોજનાનો લાભ પહોંચે એવા પ્રયત્નો કરવા। દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 15મી નવેમ્બરથી જનજાગૃતિ ગૌરવ દિવસથી દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરાઈ છે। આ યાત્રાની શરૂઆત તાપી જિલ્લામાં થઈ છે। આ યાત્રા આગામી 23મી જાન્યુઆરી સુધી જિલ્લાની 296 પંચાયતોમાં ફરી સરકારની લોક કલ્યાણકારી 17 જેટલી યોજનાઓ અંગે જાણકારી આપવાની સાથે તેનાથી વંચિત રહી ગયેલા લાભાર્થીઓને સ્થળ પર સીધા લાભ આપવામાં આવશે। ત્યારે વાલોડ તાલુકાના બેડકુવા ગામે ધારાસભ્ય મોહન ડોડિયાની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી। દાબેન જમાબાઈ ચૌધરી, ગામ બેડકુવા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી ની રહેવાસી છું। મારું ઘર કાચું હતું અને ચોમાસામાં તૂટી પડે એવું હતું, તો મને તાલુકામાંથી જાણ કરવામાં આવી કે તમારો આવાસ મંજૂર થયેલ છે, તો પછી મને પ્રધાનમંત્રી આવાસની ગાઈડલાઈન મુજબ સમજ આપી અને મને આવાસ બનાવવા માટે પ્રથમ હપ્તો ₹30,000 અને બીજો હપ્તો ₹80,000 અને ત્રીજો હપ્તો ₹10,000, કુલ મળીને મને ₹1,20,000 રૂપિયા મળ્યા અને રોજ મનરેગામાંથી પણ મને પૈસા મળ્યા અને મારા પોતાના ઘરના પૈસા પણ મેં ઉમેરીને સરસ મજાનું મકાન, રહેવાલાયક મકાન મેં બનાવી લીધું છે। તે બદલ મેં આ સરદાર પ્રધાનમંત્રી આવાસ બનાવવા માટે જે લોકોએ મને મદદ કરી છે તે પ્રધાનમંત્રી શ્રી તથા જિલ્લાના અધિકારીશ્રીઓ તથા તાલુકાના અધિકારીશ્રીઓ તથા કર્મચારીઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ આપણા ધારાસભ્ય મોહનભાઈનો બી ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ આપણા ગામના સરપંચ શ્રી વિકાસભાઈએ પણ ખૂબ જ સહકાર આપ્યો છે, એ બદલ પણ એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું। જય ભારત, વંદે માતરમ। આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર। વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત। નમસ્કાર।